ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું મગની દાળનો એકદમ ટેસ્ટી, હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર તેવો નવો નાસ્તો। અને આ નાસ્તો જે છે તે સવારમાં ચા સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો। તો ચાલો બનાવીએ મગની દાળનો ટેસ્ટી એવો નવો નાસ્તો। તો તેના માટે સૌપ્રથમ મેં અહીં 1 કપમાં થોડી ઓછી એટલી મગની મોગર દાળ લીધી છે અને તેમાં આપણે ઉપરથી 2 થી 3 ચમચી જેટલી અહીં અડદની દાળ જે છે તે મેં ઉમેરી દીધી છે। તો સૌપ્રથમ આપણે આ બંને દાળને 2 થી 3 વાર ચોખ્ખા પાણીથી ધોઈ લેશું। તો આ રીતે દાળને ધોયા બાદ હવે તે દાળ એકદમ સરસ રીતે ડૂબે તે રીતે પાણી જે છે તે ઉમેરી દેશું અને દાળને હવે આપણે 5 કલાક માટે પલળવા માટે સાઈડ પર મૂકી દેશું। તો અહીં દાળને જે છે તે આપણે 4 થી 5 કલાક માટે પલળવા માટે સાઈડ પર મૂકી દેશું। તો અહીં દાળને 5 કલાક જેટલો સમય થઈ ગયો છે અને એકદમ સરસ રીતે અહીં દાળ જે છે તે પલળી ગઈ છે। ત્યારબાદ હવે તેમાંથી અહીં વધારાનું પાણી જે છે તે દાળમાંથી મેં કાઢી લીધું છે અને દાળને હવે આપણે અહીં મિક્સર જારમાં લઈને તેને આપણે પીસવાની છે। અને દાળમાં અહીં મિક્સર જારમાં પીસતી વખતે જ તેમાં અહીં આદુ અને મરચાં જે છે તે આપણે ઉમેરી દઈશું, એટલે આદુ અને મરચાં પણ પીસાઈ જશે દાળ સાથે જ। તો અહીં તીખાશ તમને જે રીતે જોઈતી હોય તે પ્રમાણે આદુ મરચાંનું પ્રમાણ જે છે તે ઉમેરવું। તો અહીં આદુનો થોડો એવો ટુકડો જે છે તે મેં ઉમેર્યો છે અને મરચાંમાં 1 તીખી મરચી અને 1 મીડિયમ એવું તીખું મરચું મેં લીધું છે। અને હવે અહીં જો તમારી પાસે ખાટું દહીં હોય તો 2 થી 3 ચમચી જેટલું ખાટું દહીં પીસતી વખતે ઉમેરવું અને જો ખાટું દહીં ન હોય તો થોડો એવો લીંબુનો રસ પણ ઉમેરી શકો છો। અને ત્યારબાદ અહીં આ રીતે પીસતી વખતે જરૂર પડે તો થોડું એવું પાણી જે છે તે ઉમેરીને દાળને અહીં એકદમ સ્મૂથ એવી પીસી લેવાની છે। તો આ રીતે આપણે દાળને એકદમ સ્મૂથ એવી પીસવાની છે અને આ રીતે દાળ પીસાઈ જાય ત્યારબાદ પણ તેને મિક્સર જારમાં 2 મિનિટ માટે તેને ફેરવશું, એટલે કે દાળ જે છે તે એકદમ ફ્લફી થઈ જશે। તો આ રીતે એકદમ સ્મૂથ થઈ જાય ત્યારબાદ પણ અહીં મિક્સર જારને આપણે આ રીતે ફેરવતા રહેશું। તો અહીં દાળ જે છે તે એકદમ આ રીતે સ્મૂથ જે છે તે પીસી લેવાની છે। તો અહીં દાળ જે છે તે પીસાઈ ગઈ છે અને આ નાસ્તા સાથે ખાવા માટે સૌપ્રથમ એક ગ્રીન ચટણી બનાવી લઈશું। તો અહીં ગ્રીન ચટણી બનાવવા માટે મિક્સર જારમાં થોડા એવા મેં લીલા ધાણા લીધા છે અને તેમાં અહીં 5 થી 6 જેટલી લસણની કળીઓ, થોડો એવો આદુનો ટુકડો ઉમેરી દઈશું, મુઠ્ઠી જેટલા સિંગદાણા ઉમેરી દઈશું, 1 નાની ચમચી જેટલું મીઠું અને ત્યારબાદ હવે તેમાં અહીં 1 મીડિયમ એવું તીખું મરચું કટ કરીને ઉમેરી દઈશું અને 1 થી 1.5 નાની ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું અને 2 થી 3 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું અને ત્યારબાદ થોડું એવું પાણી ઉમેરીને આ ચટણીને જે છે તે આપણે પીસી લેશું। તો અહીં નાસ્તા સાથે ખાવાની ગ્રીન ચટણી જે છે તે રેડી થઈ ગઈ છે, તેને આપણે આ રીતે એક બાઉલમાં કાઢી લેશું। ત્યારબાદ હવે આપણે જે મગની દાળને પીસીને રાખી છે તે બેટર અહીં એક વાસણમાં મેં કાઢી લીધું છે અને હવે તેમાં આપણે 1 નાની ચમચી જેટલું આખું જીરું ઉમેરી દઈશું, 1 થી 1.5 નાની ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને થોડી એવી હિંગ ઉમેરી દઈશું અને ત્યારબાદ હવે બેટરને આપણે 2 થી 3 મિનિટ માટે આ રીતે કન્ટિન્યુ એક જ ડાયરેક્શનમાં ફેંટી લેશું અને અહીં થોડી એવી હળદર પણ ઉમેરી દઈશું અને આ રીતે બધી જ વસ્તુને આપણે બેટરમાં ઉમેર્યા બાદ થોડીવાર માટે બેટરને આપણે 3 થી 4 મિનિટ માટે ફેંટી લેવું। તેનાથી બેટર જે છે તે એકદમ ફ્લફી થશે અને આપણે જે નાસ્તો બનાવીશું તે અંદરથી જાળીદાર એટલે કે પોચો બનશે અને ઉપરથી ક્રિસ્પી એવો થશે। તો આ રીતે બેટરને 2 થી 3 મિનિટ માટે જરૂરથી ફેંટવું। ત્યારબાદ હવે અહીં બેટરમાં એડ કરવા માટે મેં શાકભાજીમાં ડુંગળી, કેપ્સિકમ, કોબીજ, મકાઈ અને અહીં બીટ અને લીલા ધાણા જે છે તે કટ કરીને લીધા છે અને બધા શાકભાજી જે છે તે મેં 1/4 કપ જેટલા લીધા છે અને શાકભાજી અહીં આ રીતે જે પણ પસંદ હોય તે ઉમેરી શકીએ છીએ, પરંતુ અહીં મકાઈના દાણા જે છે તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તો જરૂરથી ઉમેરવા। તો આ રીતે બધા જ શાકભાજીને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું અને ત્યારબાદ હવે અહીં તેમાંથી 2 ચમચા જેટલું બેટર જે છે તે એક બાઉલમાં મેં લઈ લીધું છે અને તેમાં આપણે અહીં ચપટીક જેટલો ખાવાનો સોડા ઉમેરીને એકદમ સરસ રીતે સૌપ્રથમ મિક્સ કરી દઈશું। ત્યારબાદ હવે અહીં મગની દાળનો નવો નાસ્તો બનાવવા માટે મેં અહીં નોનસ્ટિક પેન લીધી છે, આપણે જે ઢોસા બનાવીએ તે જ પેન છે। તો
તો તેમાં અહીં સૌપ્રથમ નીચે આ રીતે થોડું તેલ ઉમેરી દઈશું અને તેલ ઉમેર્યા બાદ તેલને થોડું એવું ફેલાવી દઈશું. અને ત્યારબાદ હવે આપણે જે બેટર રેડી કર્યું છે તે બેટર અહીં હું નાખી દઈશ પેનમાં. અને ત્યારબાદ હવે તેને આપણે એકદમ સરસ રીતે ફેલાવી દઈશું. અને આ નાસ્તો જે છે તે આપણે શાકભાજી ઉમેર્યા છે એટલે બહુ પતલો જે છે તે નહીં બને, એટલે કે થોડી થિકનેસ રહેશે તેની. તો આ રીતે આપણે હાથ વડે જેટલો ફેલાય તે રીતે તેને ફેલાવી દઈશું. અને ત્યારબાદ હવે અહીં નાસ્તો જે આપણે બનાવીએ છીએ મગની દાળનો, તેને આપણે મીડિયમ ગેસની ફ્લેમ રાખીને જ થવા દઈશું. એટલે બહારની બંને સાઈડથી એકદમ સરસ ક્રિસ્પી એવો થશે અને અંદરથી સોફ્ટ અને જાળીદાર જેવો થશે. તો આ રીતે તેને મીડિયમ ગેસની ફ્લેમ પર બંને બાજુ એકદમ સરસ રીતે ક્રિસ્પી થતાં 3-1 મિનિટ જેટલો સમય લાગશે, 3 થી 4 મિનિટ જેટલો. તો આ રીતે નીચેથી એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ જાય ત્યારબાદ તેને પલટાવીને બીજી બાજુ ફેરવી દઈશું અને બીજી બાજુની સાઈડ પર આ રીતે તેલ જે છે તે ઉમેરી દઈશું. અને ત્યારબાદ હવે તેને પલટાવીને આપણે બંને બાજુની તરફ એકદમ સરસ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને શેકી લઈશું. અને ત્યારબાદ આ રીતે શેકાઈ જાય ત્યારબાદ જો અહીં આપણે બાળકોના લંચ બોક્સમાં સર્વ કરવાનો હોય તો તેને આપણે આ રીતે 4 કટમાં કટ લગાવી દઈશું, એટલે કે બાળકોના લંચ બોક્સમાં ઇઝીલી આપણે તેને મૂકી શકીએ. અને આ રીતે કટ લગાવ્યા બાદ ઉપરથી થોડું એવું તેલ ઉમેરી દઈશું, એટલે કે અંદરની સાઈડથી પણ તે એકદમ સરસ રીતે આ રીતે શેકાઈ જશે, એટલે કે ચડી જશે. આ રીતે તેલ ઉમેરીને તેને પલટાવીને બંને બાજુ એકદમ સરસ રીતે આ રીતે ચડવા દઈશું. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવો મગની દાળનો પ્રોટીનથી ભરપૂર અને હેલ્ધી એવો નવો નાસ્તો. અને આ રીતે મગની દાળનો નવો નાસ્તો તમે ક્યારેય ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાળકો માટે તો ખૂબ જ હેલ્ધી રહે છે. અને જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો આજનો આ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક્સ ફોર વોચિંગ.